ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું અરુસ કિચનમાં. આજે આપણે બનાવીશું ગોળવારી ખીર. ગોળવારી ખીર બનાવવા માટે આપણે આ ચોખા બાસમતી અડધો કપ આપણે પલાળીને રાખ્યા અડધો પોણો કલાક પહેલાં, એમ એટલે એકદમ સરસ પલાળી જાય. એક લીટર આપણે દૂધ લીધું છે, અડધો કપ આપણે ગોળ લીધો છે અને થોડીક આપણે એલચીનો પાવડર લીધો છે અને આ થોડુંક ડ્રાયફ્રૂટ આપણે કાજુ ને બદામ લીધી છે. થોડુંક ઘી આપણે ઉપર ખાલી સર્વ કરવા માટે અને આને ફ્રાય કરવા માટે લીધું છે. થોડુંક પાણી જોશે આપણે. તો પહેલાં આપણે આ દૂધને ગરમ કરવા રાખી દઉં. તો આ આપણે કઢાઈ લીધી છે એને ખાલી પાણીથી આપણે આ રીતે ધોઈ નાખવાની, સેજ એકાદી ચમચી પાણી હોય એ રીતે રાખવાનું એમ, એટલે તળિયા ઉપર દૂધ ચોંટે નહીં એમ. તો ગેસ આપણે ચાલુ કરીશું અને દૂધ આમાં બધું રાખી દઉં. તમે કોઈ પણ દૂધ લઈ શકો, ઘરમાં જે આપણે દૂધ આવતું હોય એ દૂધને આપણે એકદમ સરસ ગરમ થવા દેવું. ને દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ ડ્રાયફ્રૂટને ટુકડા કરી લઉં, કાપી લઉં આને ત્યાં સુધીમાં. આ દૂધ આપણું ગરમ થઈ ગયું છે, સાઈડ સાઈડમાં આ રીતે ઉખેડતું રહેવું થોડું થોડું, કેમકે મલાઈ આપણે આમાં જામી જાય એટલે આ રીતનું એકદમ ઉકાળી લેવાનું દૂધ. હવે આપણે આ ચોખા છે એમાંથી પાણી કાઢી નાખ્યું છે બધું આપણે. તો આ ચોખાને આપણે હવે આ દૂધમાં નાખી દઉં. ચોખાને આપણે આમાં પાકવા દઉં, વચ્ચે વચ્ચે હલાવતા રહું. તો 4 થી 5 મિનિટ જેવું થશે આને બફાતા આમાં. તો આપણે આમાં 6 થી 7 મિનિટ જેવું થયું છે. તો હવે જોઈ લેવું ચોખા આપણે પાકી ગયા કે કેમ એમ, અને ઘાટું એમ તો થઈ ગયું છે થોડુંક સરસ, કેમ કે મલાઈ આમાં થાય એટલે ઘાટું થાય. આ દૂધ આપણે ફેટવાળું જ લીધું છે. તો ચોખા આપણે એકવાર ચેક કરી લેવું. તો પાકી તો ગયા જ છે એકદમ સરસ. પછી આને થોડુંક આપણે ઘાટું થવા દેવું, તો ધીમા તાપે 2 મિનિટ માટે આને પાકવા દેવું. આમ વચ્ચે આ રીતે ચમચો રાખી દેવાનો એટલે ઉભરાશે નહીં, આ રીતે ધીમા ગેસે પાકા રાખશે. તો 2 મિનિટ આ રીતે પકાવશું. તો આપણે આ ખીર હવે ઘાટી સરસ થઈ ગઈ છે, હજી ઠંડી થાય તો હજી થોડીક ઘાટી થઈ જાય એમ, એટલે આ રીતની આપણે રાખવાની. આમાં આપણે હવે એલચીનો પાવડર નાખી દઉં ને મિક્સ કરી લઉં. સાઈડમાંથી આ રીતે કાઢી લઉં બધું મલાઈને. હવે ગેસ આપણે બંધ કરી દઉં અને ખીરને બીજા વાસણમાં કાઢી લઉં, કે આને આપણે થોડીક ઠંડી કરવાની છે. ગરમમાં આપણે ગોળ નાખીએ તો ગોળ ફાટી જાય, આને આપણે કાઢી લઉં આમાં. આને આપણે ઠંડી થવા દઉં થોડીક. આપણી ખીર ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે આ કાજુ ને બદામને ઘીમાં થોડુંક શેકી લઉં. તો આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં આપણે થોડુંક ઘી નાખીશું એમાંથી. અને આમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઉં. તો થોડુંક આને આપણે શેકી લઉં, થોડુંક આપણે બ્રાઉન જેવું થાય ને, ગોલ્ડન બ્રાઉન એવું, ત્યાં સુધી આને શેકી લઉં. આ આપણે થઈ ગયું છે ફ્રાય. તો ગેસ બંધ કરી દઉં ને આને આપણે કાઢી લઉં વાટકામાં. આ રીતે આપણે નાખવાથી સરસ લાગે છે કાજુ બદામને ઘીમાં ફ્રાય કરવાથી. હવે આપણે આમાં ગોળ નાખી દઉં. આ આમાં થોડુંક આપણે પાણી નાખીશું,
આ રીતે ગોળ ઓગળે એટલું એમ. ગેસ આપણે ચાલુ કરીશું, ગોળને આપણે ઓગાળી લેવું. આમાં એવું લાગે તો થોડુંક પાણી નાખવાનું, જરૂર પડે તો. ગોળને આપણે આમાં ઓગાળી લેવું એકદમ સરસ. આપણે ડબ્બાનો જ ગોળ લીધેલો છે. તો 2 મિનિટ જેવું થશે આને. આપણે ગોળ બધો ઓગળી ગયો છે આ રીતે. તો હવે આપણે ગેસ બંધ કરી દેહું અને આને આપણે બીજામાં કાઢી લેહું, એ જલ્દી ઠંડુ થઈ જાય. આને આપણે થોડુંક ઠંડુ કરવાનું છે. બીજામાં કાઢીએ એટલે ફટાફટ થઈ જાય એમ, તો એને આપણે ઠંડુ થવા દેહું. આપણે ખીર ઠંડી થઈ ગઈ છે અને ઘાટી સરસ થઈ ગઈ છે. ઠંડી થાય એટલે આ રીતની ઘાટી થઈ જઈશ. હવે આપણે આમાં આ ગોળનું જે પાણી આપણે બનાવ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે આપણે, તો એ આમાં મિક્સ કરી દઈશું. અને આમાં આપણે આ ડ્રાય ફ્રૂટ નાખી દેવાનું ને મિક્સ કરી લેવું બધું બરાબર. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે ગોળવાળી ખીર. ને ખીર તો હંમેશા આપણે ઠંડી જ ખાતા હોય, ગરમ ખીર ન ખાતા હોય એમ. કેમ કે ગરમ ખીર ખાય તો આપણે પેટમાં થોડુંક હજમ ન થાય એટલે એમ. એટલે ખીર દૂધપાક એ બધું આપણે ઠંડુ જ ખાતા હોય છીએ એમ, તો એને બનાવીને આપણે ઠંડુ જ કરવાનું હોય છે. આને આપણે હવે સર્વ કરી લઉં. ગોળ તમે તમારા હિસાબે ઓછો વધારે કરી શકો જેવું મીઠું ખાતા હોય, પણ આ પરફેક્ટ છે એમ, આટલો ટેસ્ટ મીઠો આમાં. ઉપરથી આપણે આમાં થોડુંક ઘી નાખશું. અને થોડીક આપણે બદામ રાખશું. આ રીતે આપણે 2 ટુકડામાં કાપી નાખીશું. તૈયાર છે આપણી ગોળવાળી ખીર. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને 2 લાઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ ગોળવાળી ખીર.